અમે છીએ ગુરુ અમે વટે ચડ્યા દીદી વટે ચડ્યા ત્યારે ચેપ્ટર તારું પૂરું તમે ડેમો માટે એટેસ જોયું તે પ્રકારનું તમે બનાવવા માંગતા હોય તો વિડીયોને ધ્યાનથી જોજો અને વિડીયોને પૂરો જોજો અમારી ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો પહેલાં તો આપણે અલાઇટ મોશનને ઓપન કરી લઈશું અલાઇટ મોશનને ઓપન કર્યા પછી આપણે પ્રોજેક્ટમાં જતું રહેવાનું છે અને આપણે બીટમાર્ક પ્રોજેક્ટ અને ઇફેક્ટ લિંક આલેલી જ છે નીચે મિત્રો આપણે ડિસ્ક્રિપ્શનમાં આલેલી જ છે નીચે તો આપણે પ્લસમાં જતું રહેવાનું છે અને ઇમેજમાં જતું રહેવાનું છે ઇમેજમાં જઈને આપણે તમારો કોઈ પણ જાતનો તમારે ફોટો લગાવવો હોય તે લગાવી શકો છો તો આપણે લગાવેલી એક જોઈ લો મેં આ પ્રકારનો ફોટો લગાવી દીધો છે તો પછી આપણે 3 ડોટમાં જતું રહેવાનું ઉપર જોઈ લો પછી આ ઓપ્શન છે એની ઉપર મારી દેવાનું ક્લિક એટલે ફૂલ સ્ક્રીન ફોટો તમારો થઈ જશે જોઈ લો પછી આવી રીતે જઈ અને આટલા સુધી જતું રહેવાનું જોઈ લો આટલા સુધી આપણે છેલ્લો બીટમાર્ક છે અને અહીંયા આગળ જઈ અને તેને લાંબુ કરી લેવાનું બરાબર છે પછી અહીંથી બેક જતું રહેવાનું અને આપણે ઇફેક્ટ લિંક છે તેમાં જતું રહેવાનું પછી આની ઉપર ક્લિક કરી દેવાનું છે ફરી સિલેક્ટ ઓલ લેયર જતું રહેવાનું કરી દેવાનું છે પછી પાછું એની ઉપર જવાનું છે અને કોપી લેયર કરી દેવાનું છે જોઈ લો 7 લેયરો છે કોપી કરી લેવાની પછી બેક નીકળી જવાનું છે બીટમાર્કમાં જઈ અને પહેલેથી જ આની ઉપર ક્લિક કરી દેવાનું 0 જ રાખવાનું છે પછી પેસ્ટ 7 લેયર કરી દેવાની જોઈ લો કંઈક આ પ્રકારનું સ્ટેટસ દેખાશે જોઈ લો બરાબર તો પછી આ લેયર છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અહીંયા આગળ જતું રહેવાનું છે અહીંયા જઈને ગુજરાતી ફોન્ટ એડ કરી લેવાનું જોઈ લો કે આ રીતે જોઈ લો ફરી લેયર ઉપર પાછું ક્લિક કરવાનું છે પાછું આની ઉપર જવાનું છે આની ઉપર ક્લિક કરવાનું છે અને ગુજરાતી ફોન્ટ લઈ લેવાનો છે કોઈ પણ તમારે જોતું હોય પછી ખરાની નિશાની ઉપર જોઈ લો તારે 2 વાર ક્લિક કરી દેવાનું છે એટલે બધાની ઉપર તમારે આવું કરી લેવાનું છે જોઈ લો મિત્રો આ રીતે લગાવી દેવાનું છે આની ઉપર નથી લગાવવાનું જે ઇમેજ આ જે છે આની ઉપર નથી લગાવવાનું બીજા બધા ઉપર લગાવી લેવાનું જોઈ લો કંઈક આવી રીતે પછી મિત્રો તમારે જો અહીંથી કંઈક કલર ફિલિંગ કરવો હોય તો અહીંથી કરી શકો છો આની ઉપર મારી અને આની ઉપર કલરમાં જતું રહેવાનું છે કલરમાં જઈ અને આ વ્હાઇટ છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે અહીંથી તમે ગમે તે સિલેક્ટ કરી શકો છો જોઈ લો આવી રીતે બરાબર છે તો આપણે તો વ્હાઇટ જ રાખીશું બરાબર છે જોઈ લો કારા પ્રકારનું સ્ટેટસ દેખાય પછી તમારે બોર્ડર એડ કરવાની છે એની માટે પ્લસમાં જતું રહેવાનું છે બોર્ડર આપણે આપી દઈશું ફૂલ બીટમાર્ક પ્રોજેક્ટમાં જોઈ લો મિત્રો આ પ્રકારની બોર્ડર હશે તેને છેલ્લે સુધી ખેંચી લેવાનું છે અહીંયા આગળ જઈને આવી કંઈક આપણી બોર્ડર છે એને લઈ લેવાની તમારે પછી આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે તો આપણે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આની પર જતું રહેવાનું છે અને પછી એની પર જતું રહેવાનું છે જય હિન્દ જય ભારત